વેલકમ ટુ ફૂડી હેમંતભાઈ યુટ્યુબ ચેનલ મિત્રો. તો સ્વાગત છે ફરી એકવાર નવી રેસીપી સાથે. અને 3 વીક થઈ ગયા અને મારો કોઈ વિડીયો આવ્યો નહોતો, પણ આ વખતે ટ્રાય કરી છે. કેમ કે કામમાં એટલું વ્યસ્ત હોવાથી હું આ વિડીયો અપલોડ કરી શકતો નહોતો. બરાબર, તો આજે બનાવીશું ચીઝ બોલ. તો ચીઝ બોલ કેવી રીતે બને છે અને ફર્સ્ટ ટાઈમ બનાવું છું. કે તમે વધુ શેર કરજો, લાઈક કરજો અને ઘરે જરૂર ટ્રાય કરજો. બરાબર, હું પણ ટ્રાય કરું છું. બરાબર, તો ચાલો જોઈએ ચીઝ બોલ કેવી રીતે બનાવવામાં આવે છે. મિત્રો, મેં અહીંયા 2 બટેકા લીધા છે અને થોડાક વટાણા લીધા છે, કોથમીર લીધી છે, ચીઝ લીધું છે. બરાબર, આ એક કેપ્સિકમ મરચું અને 1 તીખા મરચાં 3 લીધા છે. ડુંગળી લીધી છે, જો તમને અવોઇડ બી કરી શકો છો, એવું નથી. બરાબર, તો આટલી વસ્તુ જોશે. બરાબર, તો ચાલો બનાવીએ. પહેલાં સૌ પ્રથમ બટેકાને બાફી દઈશું. બરાબર, ત્યાર પછી બ્રેડ હું લાવ્યો નથી, પણ હું તમને છેલ્લે એ બતાવી દઈશ. તો મિત્રો, અહીંયા મેં 1 વાટકી મેદાનો લોટ લીધો છે. બરાબર, અને આ બ્રેડનો ભૂકો કરી નાખ્યો છે. બરાબર, બાકી વસ્તુ મેં તમને જણાવી હતી. બરાબર, આ બ્રેડ હું લઈ આવ્યો છું. તો 7-8 બ્રેડ લીધી અને મિક્સરમાં કર્યું છે. બટેકા બાફવા મૂકી દીધા છે. બરાબર, તો આનું બેટર બનાવીશું. અને બહુ પાતળું નહીં, બહુ જાડું નહીં, મીડિયમ રાખવાનું છે. બરાબર, તો મિત્રો, મેં અહીંયા બેટર બનાવી દીધું છે મેંદાના લોટનું. બરાબર, તમારે અહીંયા મીડિયમ રાખવાનું છે. બરાબર, એકદમ. અને ગાંઠો તમારે ભાજી નાખવાની છે, ફેટવાનું છે. બરાબર, જેટલું વધારે ફેટશો એટલું જ તમારા માટે આ જે ક્રિસ્પી બોલ બનશે. બરાબર, અને છેલ્લે મીઠું નાખી દેજો સ્વાદ અનુસાર. તો હવે આપણે મીઠું ઉમેરીશું. બરાબર, એ તમારે સ્વાદ મુજબ નાખવાનું છે. કોઈ મોડું ખાતા હોય, કોઈ વધારે ખારું ખાતા હોય, તો એ પ્રમાણે. બરાબર, તો ફાઇનલી મિત્રો, બટેકા બફાઈ ગયા છે, સાથે થોડાક વટાણા પણ ઉમેર્યા છે. બરાબર, તો બટેકાને આપણે છૂંદી નાખીશું. બરાબર, આ રીતે એક પછી એક બધા બટેકા છૂંદી નાખવાના. કેમ કે વટાણા છે તે છોકરાઓને ભાવતા હોય છે, એટલે થોડા ઘણા નાખીએ તો સારું લાગે એમ. બરાબર, એટલે ક્રશ કરી લેવાનું હાથેથી. બરાબર, તો મિત્રો, આપણે બટેકા તો છૂંદી નાખ્યા. બરાબર, હવે ત્યાર પછી આ મરચાં નાખી દઈશું બધા. બરાબર, થોડીક ડુંગળી, જો તમને પસંદ ના હોય તો તમે અવોઇડ કરી શકો છો. ડુંગળી નાખી એટલે સ્વાદ આવશે, સ્વાદ એકદમ મસ્ત આવશે. ત્યાર પછી થોડીક કોથમીર. બરાબર, ત્યાર પછી મિત્રો આપણે ચીઝ ઉમેરીશું. બરાબર, આ જે છીણેલું ચીઝ છે, બરાબર, એ ઉમેરી દઈશું. બરાબર, ત્યાર પછી મીઠું, બરાબર, એ ઉમેરી દઈશું. ત્યાર પછી મિત્રો થોડોક મસાલો ઉમેરીશું. તો મિત્રો, આ રીતે તમારે ગોલ ગુલ્લા બનાવી દેવાના છે ચીઝ બોલના. બરાબર, હવે આપણું બેટર તૈયાર છે. તો એના આપણે આ બેટર, બરાબર, એને બરાબર મિક્સ કરીશું. જોઈ લો. પછી આ જે છે બોલ્સ એ અંદર નાખી દઈશું. થોડા દબાઈ દેવાના, આવી ગોળ કરવાના, એક એક કરી. જો તમને
આપણું જે ખીરું જે પાતળું પર જાડું પડતું હોય તો થોડુંક તમે પાણીને ઉમેરી દો. અંદર વેરાઈ જાય તો કંઈ વાંધો નહીં, બરાબર. આપણે પહેલી વાર જ બનાવીએ છીએ, બસ એટલે આટલા કરીશું. ત્યાર પછી મિત્રો આ બ્રેડનું લેયર છે, બરાબર, એટલે કે બ્રેડનો ભૂકો એ આની અંદર ઉમેરી દઈશું. આવી રીતે, બરાબર, જેથી કરીને એક પડ બની જશે. બરાબર, આવી પ્રોસેસ તમારે કરવાની છે. પછી થાળીમાં મૂકી દેવાનું એક, બરાબર. તો હું ફટાફટ એ પતાવી દઉં ત્યાં સુધી તમે મિત્રો આ રીતે તમારે બોલ્સ બનાવી દેવાના છે, બરાબર. મેં બધું રેડી કરી રાખ્યું છે, ફક્ત હવે તળવાનું છે. તો તળવા માટે આપણે એક નાખીને જોઈશું. ગણપતિ બાપા મોરયા, બરાબર. એક નાખીને તમારે પહેલાં જોઈ લેવાનું, બરાબર, બરાબર પરફેક્ટ રીતે તળાઈ જાય ત્યાં સુધી તળવાનું છે. જો વેરાયું નથી વેરાયું, બરાબર, એનો મતલબ કે આપણું જે ભજીયું છે એ રેડી છે, એટલે કે બોલ્સ ચીઝ બોલ રેડી છે. બીજું એક વાત કેવી હતી મિત્રો કે મેં છીણ કરીને નાખ્યું છે, ટુકડા કરીને નથી નાખ્યા. કદાચ જે વિડીયો અમુક યુટ્યુબમાં જે વિડીયો બનાવે છે રેસીપીમાં, એમાં બોલ આને ટુકડા કરીને અંદર નાખવામાં આવે છે, પણ હું અહીંયા એવું નથી કરતો, કેમ કે ઘણાને નથી ભાવતું એના હિસાબે, બરાબર. એકદમ બ્રાઉન થઈ જાય ત્યાં સુધી તળવાનું છે. મિત્રો આવી રીતે તમારે ઘણા પછી તળી નાખવાનું છે, બરાબર. સરસ થઈ જાય ને. ફાઇનલી મિત્રો આપણું ચીઝ બોલ રેડી છે. જો ચીઝ બોલ તમને તોડીને પણ બતાવું. એકદમ ફ્લફી છે. Cheese ball ready.